હાય ફ્રેન્ડ્સ, હું છું દર્શના. વેલકમ ટુ દર્શનાસ ફૂડ એન્ડ કિચન હબ ચેનલ. પારંપરિક જૂની વિસરાતી ગામડાની સ્પેશિયલ લીલા લસણનો ઓળો બનાવવાની રેસીપી સાથે રોટલા કેવી રીતે કરવા તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. આ રેસીપીને રીંગણનું ભરથું પણ કહેવામાં આવે છે, જે હવે ખેતરોમાં પહેલાં ખવાતું હતું તે હવે બધા ફાર્મ હાઉસમાં અને વાડીઓમાં ખાવાનું પસંદ કરે છે. હવે તો આ રેસીપી તમને ઢાબા ઉપર પણ જોવા મળે છે, રેસ્ટોરન્ટમાં પણ હોય છે અને શિયાળો શરૂ થતાં જ તમને લારીઓ પર પણ આ રેસીપી જોવા મળી જશે. 5 વ્યક્તિ આરામથી ખાઈ શકે તેટલી આપણે રેસીપી બનાવીશું. તેના માટે આ રીતના મોટા દેશી રીંગણ લેવાના છે અને રાતા કલરના લેવા. તેને આપણે બરાબર પાણીથી ધોઈ કાઢીશું. મોટા અને હલકા રીંગણ પસંદ કરવા, તેમાં બીજનો ભાગ નજીવો હોય છે. 1 કિલો રીંગણ સારી રીતે આપણે ધોઈ કાઢ્યા છે. હવે ધોઈને તેને લૂછી કાઢવાના, બરાબર કોરા કરી દઈશું. હવે લસણને પણ આપણે ધોઈ કાઢીશું. તો આ ઝીણું એકદમ લીલું તાજું લસણ લીધું છે. તેનો ગ્રોથ ખૂબ વધારે છે અને બહુ લંબાઈમાં લાંબુ નથી, એ રીતનું લસણ પસંદ કરવું. લસણને સાફ કરી લીધું છે. ત્યારબાદ આપણે તેને 3 થી 4 વાર પાણીમાં ધોઈ કાઢીશું. હંમેશા ઓળો બનાવવા માટે આ રીતનું લીલું ઝીણું લસણ જ પસંદ કરવું. તે ઝડપથી સમારી પણ લેવાશે અને સરસ એકદમ ઝીણું ઝીણું સમારાશે. આમાં ઝીણું લસણ હોય તો વધારે સરસ. આ લસણનો સ્વાદ અને તેની તીખાશ પણ ખૂબ વધારે હોય છે. ભટ્ટાને લૂછીને કોરા કર્યા બાદ તેની ઉપર તેલનો હાથ લગાવી દેવો, જેથી ફટાફટ આપણે ઝડપથી તેનો ઉપરની સ્કિનનો ભાગ કાઢી શકીએ. હવે તેમાં કાપા કરીશું. તો ઉપરથી આ રીતે કાપા કરી લેવા, જેથી સારી રીતે ઝડપથી ચડી જાય અને એ જ રીતે નીચેના ભાગમાં પણ આપણે કાપા કરી લઈશું, તેથી અંદરથી પણ સારી રીતે ભટ્ટા સારી રીતે ચડી જશે. આ વિડીયો પૂરેપૂરો જોજો અને જો તમને પસંદ આવે તો લાઈક કરજો અને આ રેસીપી એકવાર તો તમે જરૂર આ જ રીતે બનાવજો. તમને ખૂબ પસંદ આવશે અને તેનો ટેસ્ટ મોઢામાં રહી જશે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને તેની ઉપર ભટ્ટાને શેકી કાઢીશું. તો આ રીતે પહેલાં આપણે ઊભું મૂકીને ભટ્ટાને શેકી કાઢવું. ત્યારબાદ તેને ફેરવતા રહીશું. ફેરવીને આપણે બધી જ ચારે બાજુથી શેકી લઈશું. ભટ્ટા શેકતી વખતે ત્યાં ઊભા રહીને જ શેકી કાઢવા. ખૂબ ઝડપથી શેકાઈ જાય છે, વાર નથી લાગતી, પણ ધીમી આંચ ઉપર જ શેકવું. ઉપરનું પડ વધારે બળી ન જાય તે બાબતનું ધ્યાન રાખવું. રીંગણનો જે રાતા કલરનો પાર્ટ છે, બસ આપણે એ જ કાઢવાનો છે અને ડીટાનો ભાગ પણ શેકાઈ જાય તે માટે આ રીતે નીચેની સાઈડ મૂકીશું. હવે ભટ્ટા તો શેકાય છે, તેની સાથે સાથે આપણે લીલું લસણ પણ કટ કરી લઈએ. તો ધોઈને સારી રીતે તેનું બધું જ પાણી નીતરી ગયું છે અને કોરું પડવા આવ્યું છે. હવે આપણે તેને ઝીણું ઝીણું સમારી લઈશું. દર્શનાસ ફૂડ એન્ડ કિચન હબ ચેનલ પર જો તમે ફર્સ્ટ ટાઈમ વિડીયો જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તમારા અનુભવ મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો, જેથી મને નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળશે. ખાસ તમને જેવી આ રેસીપી લાગી હોય એ અનુભવ તમે કોમેન્ટમાં જરૂર લખજો. તમારે કોઈ ક્વેરી કે સજેશન હોય તો પણ મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. તમે જોઈ શકો છો 500 ગ્રામ લીલું ઝીણું લસણ આપણે સમારી લીધું છે અને ભટ્ટા પણ હવે શેકાઈ જવા આવ્યા છે. ઉપરની સ્કિન થોડીક નરમ પડે એટલે સમજી લેવું કે ભટ્ટા સારી રીતે શેકાઈ ગયા છે. ઉપરનું પડ તમે જોઈ શકો છો કેવું આખું બ્લેક કલરનું થઈ ગયું છે. આ જ રીતના આપણે ભટ્ટા જોઈએ છે. તો બધા જ ભટ્ટા આ રીતે આપણે શેકી લીધા છે. ભટ્ટા તાજા જ પસંદ કરવા અને શરૂઆતમાં એકદમ કડક હોય છે. તમે આ રીતે શેકશો એટલે થોડા નરમ થઈ જશે અને તેને થોડી વાર માટે આપણે ઠંડા પડવા દઈશું. ઠંડા પડ્યા બાદ તેને જોઈ શકો છો તેમાંથી થોડું પાણી પણ છૂટવા લાગ્યું છે. હવે આપણે ઉપરનો રીંગણનો કાળો ભાગ કાઢી લઈશું અને તેનું ડીટ્યું પણ કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે રીંગણ ઠંડા પડ્યા બાદ કેટલી સરળતાથી તેની સ્કિન નીકળી જાય છે. આ કામ કરતાં થોડી વધારે વાર લાગે છે, પણ આનો સ્વાદ તમને મોઢામાં રહી જાય તેવો થશે. તો આ રીતની રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. આ રીતનું રીંગણનું ભરતું જો ખાવાની ઈચ્છા હોય તો 2 કલાક પહેલાં જ આપણે પહેલેથી તૈયારી કરી રાખવી. ભઠ્ઠાને આ રીતે શેકીને તેનો માવો કરી રાખવો અને લીલું લસણને પણ સાફ કરીને સમારી રાખવું. આ 2 વસ્તુ જો તૈયાર હોય તો બિલકુલ વાર નથી લાગતી ઓળો બનાવતા અને ખૂબ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે અને ઘી સાથે ખાવામાં આવે છે. આ રેસીપી ખાસ કરીને શિયાળામાં બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો આપણે ભઠ્ઠાની ખાલી બ્લેક સ્ક્રીન જ કાઢી છે. તમે ઉપર લાલાશ જેવો ભાગ દેખી શકો છો, જે ભઠ્ઠાની અંદરની સ્કિન છે.
હવે સારી રીતે ભટ્ટા ચડી ગયેલા છે. હવે તેનો બીજનો ભાગ જો તમને વધારે મોટા દેખાતા હોય તો તમે કાઢી શકો છો. બીજના મોટા ભાગ આપણે કાઢી નાખીશું, અથવા તો આની સાથે જ તમે ખાઈ શકો છો. જો તમને ના પસંદ હોય અને બીજનો મોટો ભાગ લાગતો હોય તો તેને બહાર કાઢી લેવો. ત્યારબાદ તેને આપણે નાના નાના પીસમાં કટ કરી લઈશું. કાચા લસણનો રીંગણનો ભરથું અથવા તો રીંગણનો ઓળો કેવી રીતે બનાવવો તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે તમે જરૂર જોજો. શેકીને રીંગણનું ભરથું કેવી રીતે બનાવવું તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. દર્શનાસ ફૂડ એન્ડ કિચન હબ ચેનલને તમે ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. રીંગણનું ભરથું ડુંગળી લસણ વગર કેવી રીતે બનાવવું તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ રેસીપી પસંદ આવે તો આ વિડીયોને જરૂર લાઇક કરજો અને બીજાને પણ શેર કરજો. રીંગણનો માવો તૈયાર થઈ ગયો છે. તેમાં સ્વાદ અનુસાર 1.5 ચમચી મીઠું એડ કરીશું. રીંગણના માવામાં સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે હાથથી જ આ રીતે મિક્સ કરી લેવું. આ રીતે હાથથી કરવાથી સ્વાદ પણ ખૂબ સરસ આવશે અને સારી રીતે મિશ્રણમાં મિક્સ થઈ જશે. એ જ રીતે આપણે લસણમાં પણ 1.5 ચમચી જેટલું સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈએ. મસળીને મિક્સ કરજો જેથી બરાબર કસ તેમાં ઉતરી જાય. આ ઓળોની રેસીપી એકદમ ગ્રીન કલરની થાય છે અને તેમાં બહુ મસાલાની પણ જરૂર નથી પડતી. માત્ર મીઠું, આદુ, મરચાં અને ઘી સાથે આ રેસીપી ખાવાની ખૂબ મજા આવે છે. હવે એક પેન કે કઢાઈમાં આપણે ઘી એડ કરીશું. 4 ચમચી ઘી એડ કરવું. ઘી મેલ્ટ થઈ જાય એટલે આદુ મરચાંની પેસ્ટ એડ કરવી. આદુ મરચાં સાંતળાઈ જાય એટલે તેમાં રીંગણનો ઓળો અથવા તો રીંગણનો માવો એડ કરી દઈશું. મોટા રીંગણને આપણે ભઠ્ઠા પણ કહીએ છીએ. આ ભઠ્ઠા શિયાળામાં જ મળે છે. માત્ર 2-3 મિનિટ જ આપણે ભઠ્ઠાને સાંતળવાના છે. તમે જોઈ શકો છો રીંગણનો માવો સારી રીતે શેકાઈ ગયો છે. હવે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. રીંગણના માવાને બાફીને પણ બનાવવામાં આવે છે, પણ આપણે શેકીને બનાવ્યો છે તેની સુગંધ ખૂબ સરસ આવે છે અને ઘીમાં સાંતળ્યા પછી તો વધારે સુગંધ આવે છે. એ જ રીતે આપણે લસણને પણ સાંતળી લઈશું. તો એક કઢાઈમાં આપણે 3 ચમચી ઘી એડ કરીશું અને તેમાં લસણ એડ કરી દઈશું. જેટલું બી 500 ગ્રામ ઝીણું લસણ સમાર્યું છે તે બધું જ એડ કરી દેવું અને ધીમી આંચ ઉપર જ તેને સાંતળી લેવું. આમાં મીઠાનો ભાગ આપણે એડ કરેલો જ છે, તેથી મીઠું એડ કરવાની જરૂર નથી અને લસણમાં તીખાશનું પ્રમાણ હોય છે, તેથી આપણે અહીંયા આદુ મરચાં પણ એડ નથી કર્યા. લસણને શેકાતા બહુ વાર નથી લાગતી, માત્ર 3 મિનિટમાં લસણ શેકાઈ જાય છે. તો આપણે ધીમી આંચ ઉપર તેને સારી રીતે સાંતળી લઈશું. ઘીમાં સંતળાયા પછી તેની સુગંધ પણ ખૂબ સરસ આવે છે. હવે આ લસણ કેવી રીતે ખાવું તેની રીત હું તમને સિક્રેટ છે જે બતાવું છું એ તમે ખાસ ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી તે મને જરૂર જણાવજો. તો ઓળો બનાવવા માટે આપણે અહીંયા રીંગણના માવામાં લસણ એડ કરીશું. તમને જરૂર લાગે એ પ્રમાણે તમે લસણ એડ કરી દેવું. લસણ એડ કરીને મિક્સ કરી લઈશું. દેશી ગુજરાતી આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. બાળકોથી માંડીને મોટા ઘરડા લોકોને પણ આ રેસીપી ખૂબ પસંદ આવશે. આ રેસીપીમાં આપણે કોઈ બી તેજ પત્તા એડ નથી કર્યા, તેજ મસાલા પણ એડ નથી કર્યા, તો પણ આ રેસીપીનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. હવે લીલા ધાણાથી થોડું ગાર્નિશ કરી લઈશું. સાથે જ મેં રોટલા પણ બનાવી રાખેલા છે. તો અહીંયા આપણે એક રોટલાનો ટુકડો મૂકીશું. તેની ઉપર 2-3 ગરમ દેવતા મૂકીશું. જે કોલસા હોય ને તેને જ આપણે ગેસ ઉપર મૂકીને ગરમ કરી દીધા છે અને તેની ઉપર 2 ચમચી ઘી એડ કરીશું અને તરત જ તેને ઢાંકી દઈશું. આ રીતે 2 મિનિટ આપણે ઢાંકીને રાખવાનું છે. ઢાંક્યા બાદ તેને ખોલશો તો ખૂબ સરસ સુગંધ આવશે. આ એક સિક્રેટ ટિપ્સ છે. આનાથી રેસીપીનો ટેસ્ટ ખૂબ સરસ બમણો થઈ જાય છે. જેમ આપણે ગામમાં ખેતરમાં બેસીને ખાતા હોય ને એવો ટેસ્ટ લાગશે. ભરથામાં સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવો ભરથું બન્યું છે અને ઘીના રોટલા સાથે અને ગોળ મરચાં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. એકવાર આ રેસીપી તમે બનાવશો તો ફરી મને યાદ કરશો અને બીજી રીત આ રીતની જોવા માટે દર્શનાસ ફૂડ એન્ડ કિચન હબ ચેનલ પર બની રહેજો. ફરી મળીએ ત્યારે આ જ રીતે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય. થેન્ક યુ. જય સ્વામિનારાયણ.